नमस्कार विद्यार्थी मित्रों, हूँ रमेश पटेल। धोरण 9 गणित विषय प्रकरण 7 त्रिकोण भाग 5 में स्वामीनारायण स्कूल सेक्टर 23 गांधीनगरनी स्कूल 24 गांधीनगर यूट्यूब चैनल में स्वागत करूँ छू। याद रखो, त्रिकोण की एकरूपता माटेनी केटलीक वधु शरतो, जेमा आपने प्रमेय 7.4 स्वरूपे एकरूपता की बा शरत आपेली छे, एटले के बाजू बाजू अने बाजू, एटले के जो कोई एक त्रिकोणनी बे त्रिकोणों वच्चेनी कोईपण एक एक संगतता आपेली होय तो एमांथी कोईपण एक एक संगतता माटे जो एक त्रिकोणनी त्रणेय बाजुओ बीजा त्रिकोणनी त्रणेय बाजुओने समान होय तो तेवा बन्ने त्रिकोणों एकरूप थाय। विद्यार्थी मित्रों, અહીંયા આપણે નોંધીશું કે ત્રિકોણની એકરૂપતાની શરતોમાં બાબાબા શરત છે, પરંતુ ખૂ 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 શરત શક્ય નથી। એટલે કે ત્રણેય ખૂણાઓ જો એકરૂપ હોય, સમાન હોય, તો બીજા ત્રિકોણના ત્રણેય ખૂણાઓ સાથે એકરૂપ હોય તો બંને ત્રિકોણો એકરૂપ થઈ શકે નહીં, માટે ખૂ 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 શરત શક્ય નથી, એની નોંધ લેશું। તેવી જ રીતે પ્રમેય 7.5 સ્વરૂપે अपने एकरूपता की शरत आपेली है, जेमा काकबा शरत तरीके एने ओळखवामां आवे छे। काकबा एटले शुं? तो के काटखूणो कर्णने बाजू, एटले के त्रिकोणनी कोईपण एक एक संगतता माटे जो बे काटकोण त्रिकोण आपेला होय तो एक त्रिकोणनो कर्ण अने एक बाजू बीजा काटकोण त्रिकोणना कर्ण अने अनुरूप बाजू साथे जो समान होय तो आवा बंने त्रिकोणो एकरूप होय एम कही शकाय। तो आ शरतने आधारे एटले के काटखूणो कर्ण अने काटखूणाने समावती एक बाजु बीजा त्रिकोणना अनुरूप अंगों साथे जो एकरूप थाय तो आवा बंने त्रिकोणों काकबा शरत मुजब एकरूप थाय। तो अहींया काकबा एटले काटखूणो कर्ण अने बाजु माटे काकबा शब्द वापरवामां आवे छे। प्रकरण 7 त्रिकोणनी अंदर उदाहरण नंबर 7 जोईए तो रेखाखंड ए बी, अहीं आकृति में ए बी रेखाखंड आपेलो छे। पी अने क्यू ए बी नी एक बीजा थी विरुद्ध बाजू आवेला बिंदुओ छे। पी अने क्यू छे ए बीना जुदा जुदा अर्धतल में आवेला बिंदुओ छे। त्यारबाद पी अने क्यू बिंदुओ छे ए अने बी थी समान अंतरे आवेला छे, एटले के ए पी बराबर पी बी थाय अने ए क्यू बराबर बी क्यू थाय। तो अहीं आपणे साबित करवानुं छे के रेखा पी क्यू ए बी नो लंब द्विभाजक छे। तो विद्यार्थी मित्रों, हूँ अहीं तमने एक नानी हिट आपी अने झड़पथी आ उदाहरण तमने समझावीश, बाकी अहीं मैं तमने लखाण डिस्प्ले करेलू छे तो एने तमे मैं आपेली पीडीएफ फाइलमां पण तमे जोईने समझी शकशो। तो अहीं कया बे त्रिकोण तमारे एकरूप लेवाना छे के जेथी आपने पी क्यू छे ए बी नो लंब द्विभाजक मळे। तो ए बी नो लंब द्विभाजक आपणे मेळवो होय तो ए सी अने सी बी, एटले के सी छे ए बी नुं मध्य बिंदु होवुं जोईए अने ज्यां आगळ छेदे छे त्यां काटखूणे छેદતું होवुं जोईए। तो आ बे शरत ए होवी जोईए। तो अहींया पी क्यू ए बी ने सी बिंदुमां छेदे छे, एटले के पी क्यू ए बी ने दुभागे छे अने पी क्यू ए बी ने लंब छे एवुं आपणे साबित करवुं पड़े। तो अहीं हवे आ बे त्रिकोण माटे लईए पी ए क्यू, त्रिकोण पी ए क्यू अने त्रिकोण पी बी क्यू, आ बंनेने तमे एकरूप दर्शावशो तो अहीं पी ए एटले के ए पी बराबर पी बी अने ए क्यू बराबर बी क्यू, आ बे त्रिकोण माटे अने आ पी क्यू बाजू छे ए बंनेमां समान छे। तो मैं अहीं आ बंने त्रिकोणों माटे એકરૂપતાની કઈ બાજુઓ એકરૂપ થાય એ અહીંયા દર્શાવેલું છે। તો એના આધારે આ બંને ત્રિકોણો ત્રિકોણ પી એ ક્યુ અને ત્રિકોણ પી બી ક્યુ, અહીં ત્રિકોણની નિશાની રહી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, તો ત્રિકોણ પી એ ક્યુ, પી એ ક્યુ અને પી બી ક્યુ આ બંને ત્રિકોણો એકરૂપ થશે કઈ શરતને આધારે? તો કે બાજુ બાજુને બાજુ બાજુ અને બાજુ બંને ત્રિકોણો એકરૂપ થશે। તો બાકીના
एना अनुरूप अंगों से एक रूप थाय तो खूणों ए पी क्यू अने खूणों पी बी क्यू एट्ले कि आ खूणों ने आ खूणों बने सीपी सी टी प्रमाण एक रूप थे तो ये मैं अँ दर्शायू है। हवे एपी क्यू की जगह आप एपीसी लखी सकी एपी सी अने बीपी क्यू की जगह पी बीपी सी लखी शकाय कारण के ए अहीं आपणे आगळ मेळवी चूक्या एपी क्यू बराबर बीपी क्यू એટલે કે આ બંને એક જ ખૂણા છે એટલે કે એની જગ્યાએ એપી એપી ક્યુની જગ્યાએ એપીસી લખી શકાય અને બીપી ક્યુની જગ્યાએ બીપીસી લખી શકાય તો આ ખૂણો અને આ ખૂણો એકરૂપ થયા। હવે પીસી બરાબર પીસી બંનેમાં પીસી બાજુ સમાન છે અને એપી બરાબર પીબી એપી બરાબર પીબી એ પક્ષમાં આપણને આપેલું છે તો અહીંયા તમે જોઈ શકશો કે બાજુ ખૂણો અને બાજુ एक त्रिकोणनी एटले के त्रिकोण ए पी सी अने त्रिकोण पी बी सी अथवा बी पी सी में त्रिकोण ए पी ए सी अने पी बी सी में बाजू खूणों ने बाजू बीजा त्रिकोणनी बाजू खूणों ने बाजू साथ एक रूप होय एटले के बाखोवा शरतना आधारे बने त्रिकोणों एक रूप थाय तो बने त्रिकोणों एक रूप थाय तो बाकीना अनुरूप अंगों एक रूप थाय तो ए सी बराबर बी सी अपने मळे सी पी सी टी प्रमाणे तो परिणाम नंबर अपन एक मिली गयू के सी बिंदु से ए सी बराबर बी सी है एट्ले सी बिंदु ए बी नु मध्य बिंदु है एट्ले कि पी क्यू है ए बी ने दुभागे हवे अहीं तमे जुओ कि आ खूणों पी सी ए अने खूणों पी सी बी आ बने एकरूप खूणाओ है। हवे जो खूणाओ एकरूप होय अने रेखिक जोड़ना होय तो ये दरेक खूणानो माप 90 अंश थाय तो मैं अहीं बतायुं छे कि बने रेखिक जोड़ना खूणा है અને બંનેનું માપ કેટલું થાય 90 અંશ થાય તો ખૂણો એ સી પી અને ખૂણો પી સી બી બંને 90 અંશ મળે તો એ રેખાખંડ પી ક્યુ છે એ બીને લંબ પણ છે એટલે આપણે એવું કહી શકીએ કે રેખાખંડ પી ક્યુ એ બીને દુભાગે છે તો પરિણામ એક અને પરિણામ બે ઉપરથી એટલે કે દુભાગે છે અને લંબ પણ છે માટે પી ક્યુ એ રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક બને છે। तो विद्यार्थी मित्रों आ रीते उदाहरण आपणे कया बे त्रिकोणनी एकरूपताने आधारे एने आपणे लेवाना छे तो एमां बाबाबा शरत अने बाखोबा शरत बंने त्रिकोणोने एकरूप साबित करवाथी आपणे मांगेलुं परिणाम छे ए सरळताथी मेळवी शकीए छीए। चलो विद्यार्थी मित्रों पाठ्यपुस्तकमां आपेल उदाहरण नंबर 8 ने आपणे आपेली आकृतिना आधारे समझिए। अहीं परस्पर ए बिंदुए छेदती ए बिंदुए छेदती बे रेखाओ एल अने एम आपेली छे अने एल एल अने एम थी समान अंतरे बिंदु पी आवेलू छे एटले के बी थी अंतर पी नुं सरखू छे अने सी थी सरखू छे अने अहीं बी बिंदु आगळ ए रेखाखंड बीपी अने पीसी ए लंब आपेला छे तो आपणे साबित करवानुं छे के रेखा एपी एटले के रेखा एपी छे એ એમની વચ્ચેના બે રેખાઓ વચ્ચેના ખૂણાને દુભાગે છે એટલે કે આ બંને ખૂણાઓ એટલે કે ખૂણો બી એ પી અને ખૂણો સી એ પી બંને એકરૂપ થાય એવું સાબિત કરવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જોઈએ કે એલ અને એમ એકબીજાને એ બિંદુએ છેદે છે તો પી બી બરાબર પી સી આ આપણે પક્ષમાં આપેલું છે સમાન અંતરે આવેલા છે બી બિંદુ અને સી બિંદુથી પી બિંદુ સમાન અંતરે આવેલું પી બી બરાબર પી સી થાય। અહીંયા લંબ છે અહીંયા પી બી લંબ એલ પી બી છે એ એલને લંબ છે અને પી સી છે એ એમને લંબ છે એટલે કે કાટખૂણે છેદે છે રેખાખંડ પી બી એ એલને કાટખૂણે છેદે છે એના પર લંબ છે પી સી પણ રેખા એમ ઉપર લંબ છે એટલે કે અહીંયા કાટખૂણો બનાવે છે એટલે કે આ બંને કાટખૂણા થશે। હવે અહીંયા એપી છે એ બંને ત્રિકોણોમાં સામાન્ય બાજુ છે કર્ણ છે તો પી બી બરાબર પી સી ખૂણો પી બી એ ખૂણો પી બી એ એટલે કે કાટખૂણો અને ખૂણો પી સી એ પણ કાટખૂણો છે તો બંને કાટખૂણા છે અને પી એ બરાબર પી એ સામાન્ય બાજુ તો એક ત્રિકોણ ત્રિકોણ બંને ત્રિકોણો માટે વાત કરીએ ત્રિકોણની એક એક સંગતતા માટે બંને ત્રિકોણો માટે વાત કરીએ તો ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પી માટે કાટખૂણો કર્ણ અને બાજુ બીજા ત્રિકોણના કાટખૂણો કર્ણ અને બાજુ સાથે એકરૂપ છે તો આ બંને ત્રિકોણો કાકબા શરતને આધારે એકરૂપ થશે તો
तो मैं अहीं दर्शायुं छे कि बंने त्रिकोणों काकबा शरतने आधारे एकरूप थशे। माटे त्रिकोण पी ए बी एटले के त्रिकोणनो आ खूणो पी ए बी अने आ त्रिकोणनो खूणो पी ए सी एटले के आ खूणो बंने ना माप सरखा थशे सीपीसीटी प्रमाणे, एटले के एकरूप त्रिकोणना अनुरूप अंगो समान होय छे, तो आ बंने खूणाओ सरखा थशे। एटले के रेखा ए पी ए एल अने एम द्वारा बनता खूणाने दुभागे छे, एटले के परिणाम अहींया मेळवानुं छे ए सरळताथी आपणे समजी शकीए छीए। तो विद्यार्थी मित्रों, बंने उदाहरणों सात अने आठ पाठ्यपुस्तकमां आपेला छे, अहींया घरकाममां आपेली पीडीएफ फाइलमां पण आपेला छे, तो एने तमे सरळताथी समजी अने तमारी नोटबुकमां नोंध करशो। स्वाध्याय 7.3 ભૌમિતિક કૂટ પ્રશ્ન નંબર 1 સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીબીસી સમાન પાયા બીસી પર, અહીંયા આપણે જોઈએ કે ત્રિકોણ એ બી સી એટલે કે આ ત્રિકોણ અને ત્રિકોણ ડીબીસી એટલે કે આ ત્રિકોણ સમાન પાયા બીસી પર આવેલા સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે કે એબી બરાબર એસી અને બીડી બરાબર સીડી આ આપેલું છે। ए અને ડી એ બીસીની એક જ બાજુએ આવેલા છે, બંને બિંદુઓ એક જ બાજુએ છે। હવે એડીને બીસીના પી સુધી લંબાવતા તો સાબિત કરવાનું છે કે ત્રિકોણ એબીડી એટલે કે આ ત્રિકોણ અને ત્રિકોણ એ સી ડી, અહીંયા સ્મોલ ડી થઈ ગયો છે કેપિટલમાં, તો એ સી ડી એટલે કે આ ત્રિકોણ બંને સાબિત કરવાના છે। અને બીજો ત્રિકોણ એ બી પી અને એ સી પી આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંને સાબિત કરવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અહીંયા આ ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડીમાં અહીંયા આપણને એ બી બરાબર એ સી પક્ષમાં આપેલું છે, બી ડી બરાબર સી ડી એ પણ પક્ષમાં આપેલું છે, અને એ ડી છે એ બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે। તો બાજુ બાજુ અને બાજુ બીજા ત્રિકોણની બાજુ બાજુ અને બાજુ સાથે એકરૂપ હોય તો બંને ત્રિકોણો વચ્ચે બાબા બા શરતને આધારે સંગતતા એકરૂપતા આપે થાય એમ કહેવાય। તો અહીંયા પરિણામ નંબર એકમાં અહીંયા બધું લખાણ કરેલું છે, મેં અહીંયા ઝડપથી તમને સરળતાથી સમજાવ્યું કે આ બંને ત્રિકોણો બાજુ બાજુને બાજુ અને આ ત્રિકોણની પણ બાજુ બાજુને બાજુ બંને એ એકરૂપ છે, માટે બંને ત્રિકોણો બાબા બા શરતને આધારે એકરૂપ થશે, તો તેથી ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડી એકરૂપ મળશે। હવે અહીંયા આ બંને ત્રિકોણો એકરૂપ છે, તો એ બી એ ડી અને ખૂણો સી એ ડી એ સીપીસીટી પ્રમાણે એકરૂપ થશે। હવે બી એ ડીની જગ્યાએ આપણે બી એ પી લખી શકીએ, કારણ કે ડી બિંદુ એ પી પર આવેલું છે, એ જ રીતે સી એ ડીની જગ્યાએ સી એ પી આપણે લખી શકીએ। તો આ બંને ત્રિકોણોમાં અહીંયા એ બી બરાબર એ સી એ આપેલું છે પક્ષમાં, બી એ પી બરાબર સી એ પી થાય, સીપીસીટી પ્રમાણે આગળ આપણે મેળવું, બી એ ડીની જગ્યાએ આપણે બી એ પી લખી શકીએ અને સી એ ડીની જગ્યાએ સી એ પી લખી શકીએ, એટલે કે આ ખૂણો અને આ ખૂણો સમાન થયો, અને એ પી બરાબર એ પી બંને ત્રિકોણોમાં સામાન્ય બાજુ છે, તો બાજુ ખૂણો અને બાજુ ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પીમાં બાજુ ખૂણો અને બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ અંગો સાથે, એટલે કે બાજુ ખૂણો અને બાજુ સાથે એકરૂપ હોય તો બંને ત્રિકોણો વચ્ચે સંગતતા એકરૂપતા છે એમ કહેવાય બાખુબા પૂર્વધારણાને આધારે। તો બાખુબા પૂર્વધારણાના આધારે બંને ત્રિકોણ એટલે કે ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પી એકરૂપ થશે। તો ઉદાહરણ નંબર એકના એટલે કે પ્રશ્ન નંબર એકના પરિણામ નંબર એક અને બે આપણે સરળતાથી બાબાબા શરત અને બાખુબા શરતને આધારે પૂર્વધારણાના આધારે બંને પરિણામોને આપણે મેળવી શકીએ છીએ। આગળના બે પરિણામ છે એના વિશે સમજીએ। પ્રશ્ન નંબર એક, વિકલ્પ નંબર ત્રણ અને વિકલ્પ નંબર ચાર, એપી એ ખૂણા એ તથા ડીને દુભાગે છે અને એપી એ બીસીનો લંબ દ્વિભાજક છે, તો આકૃતિ જે આગળ છે એ જ આકૃતિ ઉપર આપણે ચર્ચા કરીએ। તો અહીંયા બીપી બરાબર સીપી, આગળ આપણે આ બંને ત્રિકોણો ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પી ને એકરૂપ સાબિત કર્યા, તો સીપીસીટી પ્રમાણે
बीपी बराबर अहीं सीपी थशे। तेथी त्रिकोण डी बीपी एटले के आ त्रिकोण में अने त्रिकोण डी सीपी एटले के आ त्रिकोण में अहीं डीबी बराबर डीसी आ पक्ष में अपने आपेलू छे, पक्ष में आपेलू छे। बीपी बराबर सीपी ए आपणे सीपी सीटी प्रमाणे अहीं मेळ्युं एटले के आ बाजू ने आ बाजू एकरूप थाय, अने डीपी बराबर डीपी एटले के आ बाजू सामान्य थशे। एटले के आ बंने त्रिकोणों ए बाजू बाजू ने बाजू बाबा शरत ने आधार बने त्रिकोण त्रिकोण डी पी बी एट के आ त्रिकोण और आ त्रिकोण बने एकरूप थे। हवे त्रिकोण ए बी पी और त्रिकोण ए सी पी पर ए बी पी और ए सी पी पर खूणो बी ए पी खूणो बी ए पी एट आ खूणो और खूणो सी ए पी एट आ खूणो जे आप आगळना परिणाम में सीपी सीटी प्रमाण अपने एकरूप साबित कर्या। तो अँ एपी ए खूणा ए ने एपी ए खूणा ए ने दुभागे छे, आ बने खूणा एकरूप छे। तो तेथी आपणे कही शकीए कि रेखाखंड एपी खूणा बी ए सी ने दुभागे छे। एज रीते त्रिकोण डी बी पी और त्रिकोण डी सी पी में त्रिकोण डी डी बी पी और डी सी पी में खूणों बी डी पी एट के आ खूणों ने आ खूणों बने सीपी सी टी प्रमाण बने त्रिकोणों एकरूप साबित कर, तो आ खूणों ने आ खूणों बने एकरूप थाय। एटले के डीपी छे ए पण खूणा बी ए बी डी सी ने दुभागे छे, एटले के डीपी ए खूणा डी ने दुभागे छे। हवे डी बिंदु छे एपी पर आवेलू छे, माटे आपणे एवुं कही शकीए के एपी ए खूणा ए तथा खूणा डी ने दुभागे छे। तो आ रीते परिणाम नंबर त्रण आपणे सरळताथी समझी शकीए छे। हवे आगळ आपणे घणी वखत जोई गया छे के ज्यारे लंब द्विभाजक साबित करवो होय त्यारे लंब द्विभाजक एटले के अहीं पी बिंदु छे मध्य बिंदु होवुं जोईए, एटले के एपी बराबर पीसी साबित करवानुं छे अने आ खूणो अहीं काटखूणो, तो आ बंने त्रिकोणों एकरूप छे। तो अहीं रेखिक जोड़ना खूणा होय अने बंने खूणाओ एकरूप होय त्यारे दरेकनुं माप केटलुं मळे 90 अंश मळे, अने आ बंने त्रिकोण एकरूप होवाथी बीपी बराबर पीसी थाय। तो आपणे अहीं आ बंने त्रिकोणोनी एकरूपताने लीधे सीपी सीटी प्रमाणे बीपी बराबर पीसी थशे अने बंने खूणाओ एकरूप छे, तेथी रेखिक जोड़ना छे तो दरेकनुं माप 90 अंश थशे। एटले के पी बिंदु छे एटले के एपी छे ए बीसी ने मध्य बिंदुए छेदे एटले के दुभागे छे अने एपी लंब बीसी थशे, तो माटे एपी ए बीसीनो लंब द्विभाजक छे ए आपणे कही शकीए। तो ए बधुं ज लखाण अहींया मैं तमने लखीने आपेलू छे। तो आ रीते लंब द्विभाजक साबित करवा माटे मध्य बिंदु छेदतो होवो जोईए अने एने बीसी ने लंब होवो जोईए, तो आ बंने खूणा काटखूणा बने अने आ बंने बाजुओ ना माप सरखा बने एटले के पी मध्य बिंदु बने, माटे आपणे कही शकीए कि एपी लंब बीसी मळे एटले के एपी छे बीसीनो लंब द्विभाजक छे। आ रीते प्रश्न नंबर एकना भौमितिक कूट प्रश्नना चारे चार विकल्पो सरळताथी समझी शकीए छीए। स्वाध्याय 7.3 प्रश्न नंबर 2 जेमां ए बी बराबर ए सी होय तेवो त्रिकोण ए बी सी नो वेध ए डी छे। तो अहीं आकृति में आपणे जोई शकीए छीए के त्रिकोण ए बी सी में ए डी वेध होय तो अहीं बी सी ने ए डी ए काटखूणे छेदे छे अने ए बी बराबर ए सी छे, तो आ बंने त्रिकोण ए बी डी अने ए सी डी में आ बंने कर्ण थशे, अहीं काटखूणा थशे। तो आपणे साबित करवानुं छे कि ए डी बी सी ने दुभागे छे, એટલે કે એડી બી સી ને એટલે કે ડી છે એ મધ્ય બિંદુ છે એવું સાબિત કરવાનું છે, અને એડી છે એ ખૂણા એ ને દુભાગે છે, એટલે કે આ ખૂણા બંને આસન ખૂણાઓ એકરૂપ સાબિત કરવાના છે। તો એના માટે ઉકેલ તરફ જઈએ, એડી એ ત્રિકોણ એ બી સી નો વેધ છે, તો આપણે લખી શકીએ કે ખૂણો એ ડી બી એટલે કે આ ખૂણો અને ખૂણો એ ડી સી બંને કાટખૂણા છે। હવે ત્રિકોણ એ ડી બી અને ત્રિકોણ એ ડી સી એટલે કે આ ત્રિકોણ અને આ ત્રિકોણમાં અહીંયા એ બી અને એ સી બંને કર્ણ એકરૂપ છે, તો કર્ણ કાટખૂણા અને એક બાજુ સામાન્ય બાજુ ખૂણો એ ડી બી એકરૂપ ખૂણો એ ડી સી બંને કાટખૂણા છે, એ ડી બરાબર એ ડી સામાન્ય બાજુ છે। તો અહીંયા કાટખૂણો કર્ણને બાજુ ત્રિકોણ એ બી ડીની કાટખૂણો કર્ણને બાજુ ત્રિકોણ એ સી ડીના કાટખૂણો કર્ણ અને બાજુ સાથે એકરૂપ હોય તો કાકબા શરતને આધારે ત્રિકોણ એ ડી બી અને ત્રિકોણ એ ડી સી એકરૂપ આ બંને ત્રિકોણો એકરૂપ થાય, તો બાકીના અંગો પણ
કેવા બનશે, એકરૂપ બનશે, એટલે કે બીડી બરાબર સીડી થાય, એટલે કે ડી છે એ બીસીનું મધ્યબિંદુ થશે. તો આપણે એવું કહી શકીએ કે એડી છે એ બીસીને દુભાગે છે. તો આપણું પરિણામ નંબર એક અહીંયા મળી જશે. એ જ રીતે હવે આ બંને સિમ્પ્લિસિટી પ્રમાણે ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી બંને આસન ખૂણો છે અને એકરૂપ છે, માટે આપણે એવું કહી શકીએ કે એડી છે એ ખૂણા બી એ સી એટલે કે ખૂણા એને દુભાગે છે, એટલે કે એડી છે એ ખૂણા એને બે સરખા ભાગ કરે છે. તો પરિણામ નંબર બે પણ આ રીતે સરળતાથી સમજી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભૌમિતિકકૂટ પ્રશ્નોની નોંધ તમારી નોટબુકમાં કરશો અને સરળતાથી સમજવાનો પ્રયત્ન કરજો. સ્વાધ્યાય 7.3 ભૌમિતિકકૂટ પ્રશ્ન નંબર 3. ત્રિકોણ એબીસીની બે બાજુઓ એબી અને બીસી, એબી અને બીસી તથા મધ્યગા એમ, એટલે કે ત્રિકોણ એબીસીમાં એબી બીસી અને મધ્યગા એમ, ત્રિકોણ પીક્યુઆરની, ત્રિકોણ પીક્યુઆરની અનુરૂપ બાજુ પીક્યુ ક્યુઆર અને મધ્યગા પીએન સમાન છે, એટલે કે એબીને સમાન પીક્યુ છે, બીસીને સમાન ક્યુઆર છે અને એમને સમાન પીએન છે. તો અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. તો ત્રિકોણ એ બી એમ એટલે કે આ ત્રિકોણ અને આ ત્રિકોણ એકરૂપ સાબિત કરવાના છે અને એ બી સી અને પી ક્યુઆર સાબિત કરવાના છે. તો તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા સરળતાથી સમજી શકો છો કે અહીંયા ત્રણેય બાજુઓ તમને એકરૂપ દેખાય છે, અહીંયા પણ ત્રણેય બાજુઓ અહીંયા આ એનો મધ્યબિંદુ છે, એટલે બી એમ બરાબર ક્યુ એન થશે, એટલે કે આ ત્રણેય બાજુના ત્રણેય બાજુ એટલે બાબાબા શરતને આધારે બંને ત્રિકોણો એકરૂપ થશે. હવે આ બંને ત્રિકોણો એકરૂપ થશે તો સિમ્પ્લિસિટી પ્રમાણે ખૂણો એ બી એમ અને ખૂણો પી ક્યુ એન એકરૂપ થશે. તો એ બી એમની જગ્યાએ આપણે એ બી સી લખી શકીએ અને પી ક્યુ એનની જગ્યાએ પી ક્યુ આર લખી શકીએ. તો આ ત્રિકોણની એ બી પછી અહીં ખૂણો બી, એ બીને એકરૂપ પી ક્યુ છે, બીને એકરૂપ ક્યુ થશે અને બી સીને એકરૂપ ક્યુ આર છે. તો બાજુ ખૂણો બાજુના આધારે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ પી ક્યુ આર એકરૂપ થશે. તો અહીંયા આ બધું મેં અહીંયા દર્શાવ્યું, જોઈ લઈએ ફરી વખત. ત્રિકોણ એ બી સીમાં એ એમ મધ્યગા છે, તો બી એમ અને સી એમ બરાબર એક દુત્યાંશ બી સી થશે. હવે ત્રિકોણ પી ક્યુ આરમાં એવી રીતે અહીંયા થશે, ક્યુ એન બરાબર આર એન, તો એ એક દુત્યાંશ ક્યુ આર થશે. બી સી બરાબર ક્યુ આર આપેલું છે પક્ષમાં, તો બી સીની જગ્યાએ એક દુત્યાંશ બંને બાજુ ગુણીએ તો એક દુત્યાંશ બી સીની જગ્યાએ બી એમ લખી શકાય અને એક દુત્યાંશ ક્યુ આરની જગ્યાએ ક્યુ એન લખી શકાય, તો બી એમ બરાબર ક્યુ એન. તો આ બંને ત્રિકોણો બાબાબા પૂર્વધારણાને આધારે, બાબાબા પૂર્વધારણાને આધારે બંને ત્રિકોણો એકરૂપ થશે. હવે અહીંયા એ બી એમ, એ બી એમ અને પી ક્યુ એન, તો એની જગ્યાએ એ બી એમની જગ્યાએ એ બી સી અને પી ક્યુ આર લખી શકાય સિમ્પ્લિસિટી પ્રમાણે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો છે. તો અહીંયા આ બંને ત્રિકોણો પણ ત્રિકોણ એ બી સી અને પી ક્યુ આરમાં એ બી બરાબર પી ક્યુ પક્ષમાં આપેલું છે, આ આપણે સાબિત કર્યું. બી સી બરાબર ક્યુ આર પક્ષમાં આપેલું છે. તો બાખુબા શરતને આધારે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ પી ક્યુ આર પણ એકરૂપ થશે. તો આવી રીતે બંને એ કન્ડિશનો છે, બંને શરતો છે એ આપણે અહીંયા બાબાબા શરત અને બાખુબા શરતને આધારે બંને વિકલ્પો સાબિત કરી શકીએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 7.3 નો ભૌમિતિક કૂટ પ્રશ્ન 4 એ સરળતાથી અહીંયા આકૃતિ ઉપર આપણે સમજી શકીએ. ત્રિકોણ એબીસીમાં બી બી અને સી એફ એ સમાન વેધ આપેલા છે, એટલે કે બી અને સી એફ બંને સમાન છે, વેદ છે, એટલે કે એ બીને સી એફ કાટખૂણે છેદે છે અને એ સીને બી ઈ બિંદુ આગળ કાટખૂણે છેદે છે. તો કાકબાની શરતનો ઉપયોગ કરી એ બી સી ત્રિકોણને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ બતાવવાનો છે. તો ઉકેલમાં ત્રિકોણ એફ બી સી એટલે કે આ ત્રિકોણ માટે અને ઈ સી બી આ ત્રિકોણ માટે, તો આપણે જોઈ શકીએ સી એફ બરાબર બી પક્ષમાં આપેલું છે, સમાન વેદ છે. બી એફ સોરી સી એફ અને બી સમાન વેદ પક્ષમાં આપેલું છે, આ બંને ખૂણા કાટખૂણા છે. સી એફ બી, સી એફ બી
અને બી એફ સી બંને 90 અંશના છે. બીસી અને સીબી બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે, બંનેમાં કોમન બાજુ છે એટલે સરખી હોય. તો આપણે અહીંયા એક ત્રિકોણ આ બંને ત્રિકોણો માટે એફ બી સી અને ઈ સીબીમાં કાટખૂણો કર્ણ અને એક બાજુ કાટખૂણો કર્ણ અને બાજુ કાટખૂણો કર્ણ અને બાજુ સાથે સમાન હોય તો કાકબા શરત પ્રમાણે આ બંને ત્રિકોણો એકરૂપ થાય. હવે આ બંને ત્રિકોણો એકરૂપ હોય તો ખૂણો એ બી સી અને ખૂણો એ સી બી આ બંને એ સીપીસીટી પ્રમાણે એકરૂપ થશે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. તો ત્રિકોણ એ બી સીમાં ખૂણો એ બી સી એટલે કે ખૂણો બી અને ખૂણો એ સી બી એટલે કે ખૂણો સી એકરૂપ થાય. તો આપણે જાણીએ છીએ આગળ પ્રમેયમાં 7.3માં શીખી ગયા કે કોઈ પણ ત્રિકોણના બે ખૂણો સમાન હોય તો એની બાજુઓ સામેની બાજુઓ સમાન હોય, એટલે ખૂણો બી બરાબર ખૂણો સી છે તો તેથી એ બી બરાબર એ સી મળે. તો આપણે અહીંયા કહી શકીએ કે ત્રિકોણ એ બી સી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો અહીંયા આપેલી કન્ડિશન પ્રમાણે ત્રિકોણ એ બી સીને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ સરળતાથી બતાવી શકીએ છીએ. સ્વાધ્યાય 7.3નો આ સ્વાધ્યાયનો છેલ્લો ભૌમિતિક કૂટ પ્રશ્ન, જેમાં એ બી બરાબર એ સી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણ એ બી સી માટે એ પી લંબ બી સી દોરી અને લંબ બતાવવાનો એટલે કે અહીંયા કાટખૂણે છેદે છે તો ખૂણો બી અને ખૂણો સી એકરૂપ છે એવું બતાવવાનું છે. તો અહીંયા પણ આપણે કાકબા શરતનો ઉપયોગ કરી તો ત્રિકોણ એ બી સીમાં એ પી લંબ છે એટલે કે ખૂણો એ પી બી અને ખૂણો એ પી સી આ બંને 90 અંશના થશે. તો આ બંને ત્રિકોણો માટે આપણે વિચાર કરીએ, ત્રિકોણ એ પી બી અને એ સી પી માટે આપણે વિચાર કરીએ તો ખૂણો એ પી બી, એ પી બી અને એ પી સી બંને કાટખૂણા થશે. એ બી બરાબર એ સી પક્ષમાં આપેલું છે, એ બી બરાબર એ સી, એ પી બરાબર એ પી સામાન્ય બાજુ છે. તો અહીંયા કાટખૂણો કર્ણ અને બાજુ બીજા ત્રિકોણનો કાટખૂણો કર્ણ અને બાજુ સાથે એકરૂપ થાય તો બંને ત્રિકોણો એ કાકબા શરતને આધારે એકરૂપ થશે. તો તેથી બાકીના જે એના અનુરૂપ અંગો છે સીપીસીટી પ્રમાણે કરસ્પોન્ડિંગ પાર્ટ ઓફ કોંગ્રુટ ટ્રાયેંગલ એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો એકરૂપ થાય. તો અહીંયા એ શરતને આધારે એ બી પી એટલે કે એ બી પી એટલે કે આ ખૂણો બી અને એ સી પી એકરૂપ થશે. તો એ બી પીની જગ્યાએ આપણે એ બી સી લખી શકીએ કારણ કે પી બિંદુ એ બી સી ઉપર આવેલું છે એટલે એ બી પીની જગ્યાએ એ બી સી લખી શકાય અને એ સી પીની જગ્યાએ એ સી બી લખી શકાય. એટલે કે એનો અર્થ એવો થયો કે આના બરાબર ખૂણો બી, આખાને આપણે ટૂંકમાં બી લખી શકીએ અને ટૂંકમાં સી લખી શકીએ એટલે આમ ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી બરાબર ખૂણો સી થશે. તો વિદ્યાર્થી મિત્રો આ સ્વાધ્યાયમાં આપણે આ ભાગમાં આપણે કાકબા શરત અને બાબા શરતની એ પ્રમેયો સમજ્યા અને આના આધારના ભૌમિતિક કૂટ પ્રશ્નોની સમજ મેળવી. તો અહીંયા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ફાઇલ સ્વરૂપે આ બધું જ મટીરિયલ તમને આપવામાં આવ્યું છે. તો એને સરળતાથી સમજી અને તમારી નોટબુકમાં લખજો, વારંવાર પુનરાવર્તન કરજો તો સરળતાથી તમે એને યાદ રાખી શકશો. હવે આ પ્રકરણના છેલ્લા ભાગમાં આપણે ફરી વખત મળીશું, ત્યાં સુધી હું આપની રજા લઉં છું. ઓકે, બાય બાય.